ડિપ્લોમા સેમિસ્ટર 1ની એક્ઝામ 19 તારીખથી સ્ટાર્ટ થવા જઈ રહી છે. તો એ માટે દરેક બ્રાન્ચના આપણે જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહેવાય એ ઓલરેડી આપણે આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી ચૂક્યા છીએ. લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓ એમાંથી તૈયારી સ્ટાર્ટ પણ કરી દીધી છે. 50% ઉપર તૈયારી પૂરી પણ થઈ ગઈ છે. જે વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ ટાઈમ આ વિડીયોને જોઈ રહ્યા હોય એ વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર જઈ અને દરેક સબ્જેક્ટ્સનું જે મટીરિયલ અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે પોસિબલ છે એ તમામે તમામ આપણે ઓલરેડી અપલોડ કરેલું છે. તો એની તૈયારી ચાલુ રાખજો મિત્રો, અને સારામાં સારા માર્ક્સ મેળવવા માટે એની મહેનત ચાલુ રાખજો. એક સબ્જેક્ટ જે બાકી હતો એ છે ડિપ્લોમા એન્જિનિયરિંગનો આઈટી બ્રાન્ચ માટેનો સબ્જેક્ટ ઇન્ટ્રોડક્શન ટુ આઈટી સિસ્ટમ. મિત્રો આ સબ્જેક્ટનું મટીરિયલ અવેલેબલ નથી, પરંતુ જે પણ ક્વેશ્ચન તમારી જોડે જે બુક છે એમાં કયા પેજ ઉપર આપેલો છે એ બધી જ માહિતી આપણે અહીંયા પ્રોવાઈડ કરેલી છે. ચેપ્ટર 1માં ટોટલ 10 ક્વેશ્ચન તૈયાર કરવાના છે. જેટલા પણ ક્વેશ્ચન્સ છે એ બધાના આપણે પેજ નંબર સાથે અહીંયા તમને દર્શાવેલું છે. તો મિત્રો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ એક ચેપ્ટર આપણે ડેઇલી તૈયાર કરીશું. તો પણ 5 દિવસ હજુ બાકી હોવાથી દરેક સબ્જેક્ટના એક ચેપ્ટર તૈયાર કરશો તો પણ 5 દિવસમાં બધા સબ્જેક્ટ તૈયાર થઈ જશે. ત્યાર પછી ચેપ્ટર 2ની વાત કરીએ મિત્રો. આ જે સબ્જેક્ટ છે એમાં નોર્મલી જોવા જઈએ તો બે જ ટોપિક છે કે લોજિક ગેટ્સ અને કન્વર્ઝન. તો આ કન્વર્ઝન જો તમારે શીખવા હોય તો આપેલી લિંક ઉપર ક્લિક કરી અને જે વિડીયો આવશે એ વિડીયોમાં જઈ તમે આ તમામે તમામ કન્વર્ઝનની મેથડ સ્ટેપ બાય સ્ટેપ શીખી શકો છો. ત્યાર પછીનો જે ક્વેશ્ચન છે મિત્રો લોજિક ગેટ, એના સિમ્બોલ, બુલિયન એક્સપ્રેશન, એ પણ જો તમારે શીખવું હોય, ન આવડતું હોય તો એ પણ તમે આ વોચ વિડીયો પર ક્લિક કરવાથી એ તમે શીખી શકશો. મિત્રો આ ચેપ્ટર મોસ્ટ આઈએમપી છે, તેમજ આ બંને ટોપિકમાંથી બંને ક્વેશ્ચન એક્ઝામમાં આવવાના જ છે. તો આ બંનેને શીખવા માટે આપણે આ લિંક ઉપર ક્લિક કરી અને આ બંને ક્વેશ્ચનની સારી એવી પ્રિપેરેશન કરી શકીએ છીએ. ત્યાર પછી ચેપ્ટર 3 આપેલું છે. ચેપ્ટર 3માં મિત્રો ફક્ત 11 ક્વેશ્ચન કરવાના છે. એમાં બુકમાં એક ડિફરન્સ આપેલો નથી, વિન્ડો ઓએસ અને લિનક્સ ઓએસ. તો જે બુકમાં આપેલા છે એના આપણે પેજ નંબર લખેલા છે, બુકમાં નથી આપેલા એનું ડિફરન્સ આપણે જાતે અહીંયા તૈયાર કરીને મિત્રો મૂકેલો છે. તો આ પણ તૈયાર કરી લેવો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો. ત્યાર પછી ચેપ્ટર 4માંથી પણ ટોટલ 10 જ ક્વેશ્ચન તૈયાર કરવાના છે. એમાં પણ બધાના પેજ નંબર આપણે અહીંયા પ્રોવાઈડ કરેલા છે. જે બે ક્વેશ્ચનના પેજ નંબર નથી એનું સોલ્યુશન આપણે આ જ પીડીએફ ફાઇલમાં પીડીએફના લાસ્ટ પાર્ટમાં આપણે દર્શાવેલું છે. આ બંનેના ડિફરન્સ આપણે ઓલરેડી પીડીએફ ફાઇલમાં મેન્શન કરેલા છે. ત્યાર પછી ચેપ્ટર 5 બહુ જ ઇઝી ચેપ્ટર છે મિત્રો. ટોટલ 13 ક્વેશ્ચન તૈયાર કરવાના છે અને આપ સારા એવા માર્ક્સ આ ક્વેશ્ચન તૈયાર કરીને મેળવી શકો છો. ત્યાર પછીનું ચેપ્ટર 6, એમાં ટોટલ 12 ક્વેશ્ચન છે. એ પણ પેજ નંબર સાથે આપણે અહીંયા પ્રોવાઈડ કરેલા છે. જે બે ક્વેશ્ચન મિત્રો ઉપર બુકમાં આપેલા નથી એ છે એક સિંક્રોનસ અને અસિંક્રોનસ ટ્રાન્સફરનો ડિફરન્સ, અને ત્યાર પછીનો જે બીજો આપેલો છે એ સિરિયલ અને પેરેલલ ટ્રાન્સમિશનનો ક્વેશ્ચન. મિત્રો 3 ડિફરન્સ તો તમે આ પીડીએફ ફાઇલમાંથી જ તૈયાર કરી શકો છો, અને આ ઉપરાંત જે પણ ક્વેશ્ચન છે એ પેજ નંબર સાથે આપણે પ્રોવાઈડ કરેલા છે. મિત્રો વધુમાં વધુ મહેનત કરો અને સારા માર્ક્સ મેળવો એવી પ્રયોશા એન્જિનિયરિંગ ક્લાસીસ તરફથી શુભકામનાઓ. ચેનલને વધુમાં વધુ શેર કરો કે જેથી બીજા વિદ્યાર્થી મિત્રો પણ આનો બેનિફિટ લઈ અને એક્ઝામની સારી એવી પ્રિપેરેશન કરી શકે અને સારા માર્ક્સ મેળવી શકે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચોક્કસથી એને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને મેક્સિમમ ફ્રેન્ડ સાથે આને શેર કરો.